ઉપર મોરબીના મસાની ઝૂક ઝાડવાની દેવી માં મસાની મેળવી. હે મોરબીના સંસારના ઝૂક ઝાડવાની દેવી, હે મસાણની મેરડી, આજે તારી દીકરી ખોરો પાથરી તને પગે લાગે હે માં. તું મારાથી ઘણી છેટી બેઠી હો માં મેલડી, ઘણી છેટી બેઠી હો. હે મારા પિયરના ઝૂક ઝાડવાની દેવી, મારા બાપ દાદાનું ગાંડું ધર્મ, આજે તારી દીકરી એના મનની વાત તને કહેશે માં, એના મનની વાત તને કહેશે માં. હું તને એમ નથી કહેતી કે મારા હાહરાવાળાને તું મારજે કે સજા દેજે માં. એક આ ગરીબ બાપની દીકરી તને ખાલી એટલું જ કહે માં કે મારા હાહરાવાળાને સદબુદ્ધિ દેજે માં, સદબુદ્ધિ દેજે માં. આજુ એક ગરીબ બાપની દીકરી હું એટલે મારો હું ગુનો હે? હે માં, તું બસ મારા હાહરાવાળાને સદબુદ્ધિ દેજે માં, સદબુદ્ધિ દેજે. હે માં મેરડી, હે માં, આ ગરીબ બાપની દીકરીને આજે એના હાહરામાં મેણા ટોળા સાંભળવા પડે હે માં. આજે તારી દીકરી તને વિનવે હે માં, મારા હાહરાવાળાને સદબુદ્ધિ દે માં મેલડી, સદબુદ્ધિ દે. મારી જોજે ઓશિયાળા તારે સના રે દેવી રાખજે ઓ તારે સના રે મેલડી રાખજે, રાખજે મારી મારી લાજમાં એ માં, રાખજે મારી મારી લાજમાં તાને સના રે મારી રાખજે માં. દીકરી જો તો ખરા કે ઓલી વહુ ક્યાં મરી ગઈ હે? દેખાતી નથી, ક્યાંક મરી નથી ગઈ ને ઈ? અરે બાઈ, અભાગણી મરી જાય તો હારું એ રહે એના રૂમમાં ગુડાણી હશે. જા જઈને કે રૂમમાં નથી પડ્યું રહેવાનું, આમ કામે વળગો, બેઠું નથી રહેવાનું, ઘરના કામ કરવાના હે. હા બા, હમણાં બોલાય આવું. લે આ ભાભી તો અહીંયા જ ખૂણે ગયા, આમ બા બનકે હે. હા બોલો ને બા, શું કયો હો? એ ભક્તાની દીકરીયું આમ ભક્તિ નાખો ઉકેડામાં અને ઘરના કામકાજ કરો. સવારની ઉઠી ત્યારની ભક્તિમાં લાગી હે. આ ઘરનું કામ કોણ તાર બાપ કરવા આવશે? બા, હવાર હવારમાં હું મેણા બોલો હો? અને મારા બાપ ક્યાં તમારા ઘરે રોટલા ખાવા આવ્યા? અને રહી વાત કામની, તો હું હવારે ઉઠીને બધું કામ કરી જ નાખું હું ને. આજે ખાલી કપડાં સુકાવાના બાકી હે તો ઈ હમણાં થઈ જાહે. હવાર હવારમાં શાંતિ રાખો ને બા.
એ શાંતિ ગઈ શમશાનમાં અને હવારમાં પરમાં ભક્તિ કરવા ન બેસી જવાય. આ ઘરના કામ બાકી છે. કઈ તારી મેળડી કામ કરવા નહીં આવે, સમજાણું? બા, બોલતા તમે વિચાર કરજો. તમે મને મેણા બોલજો, તમે મને મારજો પણ બા, તમે મારી મેલડીને કાંઈ ન બોલતા. તમે મોઢામાંથી શબ્દ કાઢતા પહેલા વિચાર કરજો. મારી મેલડી એક પણ કડવો વેણ નહીં સાંભળી લે બા. લે, મારા હારે જીભા જોડી કરસ નાલાયક. બા, તમે જરાક તો શરમ કરો. એક તો મારા ધણી પરદેશ કમાવા ગયા હે અને એની ગેરહાજરીમાં તમે મારા ઉપર આવો અત્યાચાર કરો છો. તમે જરાક તો દયા રાખો મારી ઉપર. લે, બોલવામાં તો જીભ નીચે કાકરો કઈ રહેતો નથી. અને માર નહીં તો શું મોનથાર ખવડાવું તને? અને અમથી કર્યાવારમાં કઈ લાવી નથી અને પાવરનો પાર નથી. બા, તમારા પેટે પણ દીકરી પડી છે. કાલ હવે તમે એને વરાવશો અને ભગવાન એવું ન કરે હું મારા મોઢામાંથી એવા શબ્દ બોલું છું કે મારી જગ્યાએ તમારી દીકરીની આવી હાલત હોય તો તમે શું કરો? અને મારા બાપુને 2 ટકના રોટલાના પણ ફાફા હે અને મને કર્યાવર કેમ કરે? તમે આટલો તો વિચાર કરો બા. એમાં વિચાર શું કરવાનો હોય? અને મારી દીકરીનું નામ તો લેતી જ નહીં. અને કઈ તારા બાપ જેવા કઈ અમે ભિખારી નથી હો. કેમ બા, વહમું લાગ્યું? આટલું તમારી દીકરીને કીધું ત્યાં તમને આટલું વહમું લાગ્યું અને તમે તો મને અને મારા બાપુને નો કહેવાના વેણ બોલો હો. તો તમે એટલો વિચાર કરો મને કેવું લાગતું હોય છે? એ હા, ખોટું ભાષણ બંધ કરો અને કામ કરો. જેવું બોલતા આવડતું હોય ને એવું કામ કરતા પણ આવડવું જોઈએ. હાલો મહારાણી, કામે વળગો. જોયું ને માં, આજે તારી દીકરીને કેવા દુઃખ વેઠવા પડે હે માં. હે મારી જનતા, જટવાર કરજે માં, મારી વારે આવજે માં. નકર તારી દીકરીને મોતને વાલું કરવું પડશે માં, મોતને વાલું કરવું પડશે. હે માં મેલડી. અરે મારી ફુવાસી, ઉતારો વેડનો વટાવ નહીં જવા દો મારી ફુવાસી, ઉતારી રક્ષા કરી. મેલડી માનો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા એ સુખિયામાં રાખજો. પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાર પણ હાર મેલડીનો એઠો મેલાયનો હકારા કરે. મારી તોરણીઓ લીમડો અને મારી તને માં ભગવતી. હે મારી માતા, હે મારા વડવાનું પુનારથ, હે અઠી આકડી મસાણની મેલડી, હે માં આજે કે મારા મનને
ક્યાંય શાંતિ નથી વર્તી માં, ક્યાંય શાંતિ નથી વર્તી. આખો દી મનમાં એકના એક સવાલ ઊભો થાય છે માં, કે મારી દીકરી હેમ ખેમ તો એના સાસરે હશે ને મારી માવડી. હે માં અઢી આકડી, મારી દીકરી ગાય જેવી છે માં, એને દોરે ત્યાં જાય મારી દીકરીને, અને ગમે એટલું દુઃખ સહન કરશે પણ ઈ કાંઈ બોલશે નહીં, મારી માવડી કાંઈ બોલશે નહીં માં. હું એક ગરીબ બાપ શું કરી શકું માં? એને કરિયાવરમાં દેવામાં ખામી રહી ગઈ હતી માં, એટલે ગરીબ બાપ કોઈના હારે નથી જઈ શકતો માં. જે કરવાનું છે એમાં તારે જ કરવાનું છે માવડી. એ અઢી આકડી મારી માં, તું સાંભળેશ ને મારી માં? આજે તારી પેટલીએ તારો ભગત તારી પારે આવ્યો હે માં. હે મારી મેરડી, ભેડે રહેજે માં, મારી દીકરીની ભેડે રહેજે. હે મારા વડવાનું ધરમ મસાણની મેરડી માં, ભેડે રહેજે માં, તું ભેડે રહેજે. જોજે વો શિયાળા મારી જોજે તારા વો શિયાળાના એ યા હુડા લુસજે મારી દેવી. મારી અમારા યણધા વેણે એ અમારા યણધા વેણે અમારા આખા વાળ પાણી દેવા આવજે પ્યારની. આઈ તું મેલડી, મારી દીકરીના વારે જાઉં છું. મારા દીકરીનું દુઃખ હે અને હયું મારું રોવે હે. આજ મને કોઈ નહીં રોકી હગે. હું મારી દીકરીનું દુઃખનો પ્યાલો કરીને ન પી જાઉં તો મને મસાણની મેલડીને ઓળખે કોણ બાપ? એ આભાગણની જીભ બહુ આવી છે. હવે આનો રસ્તો કંઈક કરવો જ પડશે. દીકરી તું અહીં ઘરે જ રહેજે ને એ અભાગણ ઉપર ધ્યાન રાખજે. હવે આનો રસ્તો તો તાર મામા ચંડાલ જ કરશે, અને એની પાસે ચંડાલની શક્તિ છે, અને એ જો એવું કાળું કરી દે ને તો જ આ સીધી હાલશે. હવે મને જવા દે તાર મામા પાસે. હા બા, તમે જાતા હું અભાગણને ડગવા ન દો, એની ઉપર જ બેસી. હા દીકરી તું અહીંયા ઘરે જ રહેજે. હવે હમણાં હું આવી. હા બા. એ મોટા ભાઈ, તમારી બેન પગે લાગે. જય ચંડાલ. આવ બેન આવ. આ ચંડાલ તારા બધી ઈચ્છા પૂરી કરે. આ ભાઈનું શું કામ બન્યું? અરે શું વાત કરું મોટા ભાઈ, તમારા બેન ઉપર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા હે ભાઈ. અરે બેન,
સાની રહી જા. તું તાંત્રિકની બેન છો. તારે કોને પાડવો છે કે મને એને ઉપાડી જાઓ. શું કરું મોટા ભાઈ, જો ને અમારા દીકરાની વહુને ગમે એટલો ત્રાસ આપું તો ઘરની બહાર નીકળતી જ નથી અને કરિયાવરમાં કઈ લાવી નથી. ભિખારણના બાપની તો દીકરી છે, મારા ઘરની તો હાવ પથારી ફેરવી નાખી. હવે શું કરું મોટા ભાઈ? અરે મોટા ભાઈ, તમે શું દાંત કાઢો હો? એક તો મારે આટલું દુઃખ છે ને તમે દાંત કાઢો હો? અને દાંત તો આવે ને. તું એક નાની વહુ છે બીજી. તારો જલમ એક તાંત્રિક ની વિદ્યાર્થી થયો છે. નાના બાપુ હતા ઈ તારે ખોપડીમાં ખાતા ક્યારે તારો જલમ થયો. અરે તું કાંઈ ચિંતા કરમાં. આપણે કોઈ સારા કામ નથી કર્યા, આપણે ખરાબ જ કામ કર્યા છે. તારો મોટો ભાઈ બેઠો છે ને. અરે મોટા ભાઈ, મને ખબર છે કે મારો જન્મ એમ નામ નથી થયો. જ્યારે કઈ બાને કઈ સંતાન નહોતું ને ત્યારે નાના બાપુએ બાધા રાખી હતી કે જ્યાં સુધી મારી દીકરીનો ખોરો નહીં ભરાય ને ત્યાં સુધી હું ખોપડીમાં ખાઈશ. અને જ્યારે હવાસો તાંત્રિકને 18 ચૂડે મરી ને ત્યારે મારો જન્મ થયો હતો. પણ મોટા ભાઈ, મને ઈ ચિંતા છે કે નાની વહુ મેળીને પૂજે છે તો આપણાથી થાય શું? ચંડાલનો દિવસ છે. આ દેવી દેવતા બધા બાંધેલા છે. હું કહું એમ કર. તારી વહુ રોજ ઉલટી કરી મરી જાતે. હા બોલો મોટા ભાઈ, શું કરું? જલ્દી બોલો. જો આ એનું પૂતળું બનાવ્યું છે. આ ઘરે લઈ જઈને ચંડાલનું નામ લેજે અને આગળ ટૂંકું લેજે. તારી વહુ રોજ ઉલટી કરી મરી જાતે. હા ભાઈ, એના તો એવા જ હાલ કરવા હે ને હું પતાવી દેવી છે. અલે બેન, આ પૂતળું પાછું બોલીને જોતી નહીં અને કાંઈ બોલતી નહીં. જો તું બોલીશ તો ચંડાલ તને જીવતા જીવતીને ખાઈ જાતે. હા મોટા ભાઈ, જય ચંડાલ. ના બેન, તને ચંડાલના આશીર્વાદ છે. એમાં અમારા બીજા હાથમાં લોહી ક્યાંથી નીકળવા માંડ્યા?
મોઢામાંથી લોહી નીકળે. હે માં, આ શું? આ તો નો થવાનું થાય છે મારી ઉપર. આ તંત્ર મંત્ર મારી ઉપર થાય છે અને આ બીજું કોઈ નહીં, મારી હાહુ જ મારા ઉપર કરે છે. હે માં મેલડી, હે માં. તારી દીકરી ઉપર આજે તો પહોંચ્યા હતા તો મેલી વિદ્યાના મંડળ પણ મારી હાહુએ માંડી દીધા માં. એ મારા બાપ દાદાનું ધર્મ માં મેલડી, આજે તારી દીકરીને જવાબ દે માં, જવાબ દે માં. તું એમ નહીં આવ, આજે તારી દીકરી મોતને વાલો કરશે માં, મોતને વાલો કરશે. જો પડે તો વારે આવજે દુઃખ જો પડે તો વારે આવજે. હા બોલી તારા લાડક્યાનો હાથમાં વલડી, હા બોલી તારા લાડક્યાનો હાથ વાય માં, પોતાને સારા મારી રાખજે. અરે અરે દીકરી, આ તું શું કરસ? અરે ડોહીમાં, તમે કોણ હો? તમે મારો હાથ મૂકી દ્યો, મને મરવા જવા દ્યો. આવી જિંદગી શું કામની હે ડોહીમાં? મને મરવા જવા દ્યો. અરે પણ શું થયું? મને આ ડોહીને માંડીને વાત તો કર. અરે ડોહીમાં, મારા હાહરે મારે ઘણું દુઃખ હે ડોહીમાં. એક તો મારા ઘરવાળાએ પરદેશ કમાવા ગયા હે, મારા હાહુ મેલી વિદ્યા કરીને મને મારવા માંગે હે. હવે તમે જ કયો ડોહીમાં, હું શું કરું? અરે દીકરી, તારે કાંઈ કહેવાની જરૂર નથી. હું બધું સમજી ગઈ છું અને હવે તું તારા બાપુ આગળ વઈ જા અને તારા હારે હું જઈશ. તું તારા બાપુ આગળ વઈ જા. પણ ડોહીમાં, તમે મારા હાહરે જઈને તમે શું કરશો? એ તું હવે જોતી જા. તારા ઉપર મેલાના મંડાળ માંડ્યા છે ને, આ મેલડી પી જાશે હવે. માડી, તમને કહું છું કે તમને મારા હાહરામાં કોઈ ઓળખતું નથી, તો તમે ત્યાં જઈને શું કરશો? અને હવે તું તારા બાપુ આગળ વઈ જા. ભલે માડી, તો હું જાઉં છું. જો દીકરી, હવે આ મસાણી મેળવીના ખેલ ઈ તારી હાહુની વિદ્યા હાથ પાતાળે હંડારેલી હોય કે એના ભાઈ પાસે ચંડાલની વિદ્યા કરેલી હોય. જો એ વિદ્યાને મસાણી મેળવી મારી લટે ન બાંધી લઉં અને એ ચંડાને ભડકે ન મારું તો હું મોરબીના સંસારના જૂઠ ઝાડવાની મેળવી નહીં. અરે મારી દીકરી, શું થયું દીકરી? શું થયું? અરે મારી દીકરી, બોલ તો ખરી. આવી તારી હાલત? છાની રહી જા દીકરી, છાની રહી જા. બાપુ, આજે તમારી ગાવડીને એના હાહરિયા વાળે રજાડતી કરી દીધી બાપુ. વન વગડે રજાડતી કરી ગઈ. અરે મારી દીકરી, છાની રહી જા દીકરી, છાની રહી જા. હરખી તારા બાપુને માંડીને વાત તો કર દીકરી. રોમાં દીકરી, છાની રહી જા. અરે બાપુ, સાંભળો તમે.
બધું થયું બાપુ. અરે દીકરી, આવું થયું? છાની રહી જા બાપ, છાની રહી જા. આ તો મેલડી બાપ, મેલડી બધું જોવે હે દીકરી. માં મેલડી બધું જોવે જ છે દીકરી. હવ હારાવાના થઈ જશે દીકરી, હવ હારાવાના થઈ જશે. બાપુ, માં મેલડીને પણ ગમે છે કે એની દીકરી માથે ભલે ને દુઃખ પડે, માં મેલડી પણ રાજી છે એની દીકરીનું દુઃખ જોઈને બાપુ. અરે દીકરી, આવું ન બોલ દીકરી, આવું ન બોલ દીકરી. આ તો લોઢાના દાંત વાળી, આ તો લોઢાના ચણા ચાવી જાય તો પછી એક દીકરીનું દુઃખ ન પીએ કે દીકરી? છાની રહી જા દીકરી, છાની રહી જા. અરે મારી દીકરી, તને અહીંયા સુધી આ મેલડીએ જ તને પહોંચાડી દીકરી, મારા સુધી તને મેલડીએ જ પહોંચાડી દીકરી. છાની રહી જા. અને માં મેલડી એટલે તો કળિયુગની જાગતી દેવ કહેવાય દીકરી. આ કળિયુગની જાગતી જ્યોત કહેવાય. અને તારા હારે પહોંચતા એને શું વાર લાગે દીકરી? હવ હારાવાના થઈ જશે. તું મેલડીના નામનો ભરોસો અને વિશ્વાસ રાખ દીકરી. આ તો મોરબીના શમશાનના જુગ ઝાડવાની માતા દીકરી, ક્યાંય પાછી ન પડે બાપ, ક્યાંય પાછી ન પડે. હવ હારાવાના થઈ જશે દીકરી, હવ હારાવાના કરી દેશે આ મેલડી. એ દીકરી ચંપા, એ ઓલી ક્યાંય ગઈ અભાગણ કે દેખાતી નથી? એ બા, બાજુવાળા કહેતા હતા કે નદીમાં પડવા ગઈ. એ હારું હારું લ્યો, તો અત્યાર સુધીમાં મરી ગઈ હશે, હમણાં એની ખબર આવશે. તો આપણે શું કરીએ હવે? હવે હાલ જલ્દી એના નામના હાજિયા લે, હાલ હાલ. એ બા, રોવાનું કેમ હોય? એ ખોટે ખોટે માથે ઓઢી લે, હાલ જલ્દી. એ મારી વહુ વઈ ગઈ, મારી વહુ વઈ ગઈ. એ મારા ભાભી વયા ગયા, એ મારા ભાભી વયા ગયા, એ મારી વહુ વઈ ગઈ. એ મારા ભાભી વયા ગયા. એ મારી વહુ વઈ ગઈ. એ મારા ભાભી વયા ગયા. અરે તમે પૂરો હો, હજી તમારી વહુ મરી નથી ગઈ, હેમ ખેમ જ છે. અરે તું તો નદીમાં પડીને મરી નથી ગઈ, તો અહીંયા પાછી ક્યાંથી આવી? હા ભાભી, તમે મરી નતા ગયા, અહીંયા ક્યાંથી આવ્યા? અરે મરે મારા દુશ્મન, હું નો મરું હો. અને એવા તમે વેમમાં રહેતાય નહીં. એ ચંપા, આને શું થયું? આ તો હવે અલગ અલગ જ લાગે છે. હા બા, તો હાવ અલગ અલગ લાગે છે. આને શું થયું? મેલડી આવે જેથી મલપતાની જેની ઢોકમાં મારી મેલડી જકાવન હા. પણ મારી હાર ને મારી મેલડી દેવી કે એ ઠોલવા દવના. અરે રે તેથી બોલી હાર માછી હોકારા કરે મારી ધૂળ ના ધડી મલાની માતા મેલડી મેલડી. કુડા કંડિયાની કાળી નાગણી મેલડીને કોઈ થી ટકોરો કરાય નહીં મારી મેલડીને. ના, ઓલા ભાઈ આપેલી ચંડાળી આ ભભૂતિ આના માથે ફેંકું, એટલે ભલે ઈ આખા ગામમાં ગાંડી થઈને ફરે.
મેલડી રમે રમે મેલડી મહાણી મેલડી હાલે આ કાળુડી કાળકાર મેં મારી મરા કાય મેં લડી આવી અમર પિયાલો અમર જીવન ન્યાસ ગમાલિયા મૂકી દ્યો મને જા તારી ઓયરા પિયરે હે તેના પગે જઈને માફી માંગ નકર રોટાના દાંત મારી તારો કાઢું ખાઈ જાય જાઉં હું માં જાઉં હું માફ કરો મને હાલ મન ભાગવા નકર સંસારના ખાટલે બાંધી તારું કાઢું ચીતા મને જરા પણ વાર નહીં લાગે હવે તારા ભાઈ ચંડાનો વારો છે તો તારા ભાઈને હું ફરકે ન પાડું તો રોટન દાતાની મેળવી નહીં દે મારી દીકરી પર ચંડાલની વિદ્યા કરી તું અને તારો ચંડાલ મને ન બાંધી હકે અને જો મારી વાત દીકરીને આવી તો હું મેલડી કોઈને છોડતી નથી અરે આ કઈ દેવી છે હું મારી કુવાસીના પોકાની માતા લોઢાના દાંતવાળી મેલડી થઈ જા બરીને રાખ તારો પાપનો ગળો ભરાઈ ગયો છે હું કોણ લોઢાના દાંતવાળી મસાની ઝૂક જાળવાની દેવી કા મેલડી મને માફ કરી દે વહુ મને માફ કરી દે મને મારી ભૂલની સજામાં મેલડી માએ આપી દીધી વહુ
મેં તારી પર બહુ તંત્ર મંત્ર કર્યા. ઓ મને માફ કરી દે, મને માફ કરી દે. અરે બા, તમે અહીંયા શું વાત છે બા? શું થયું તમને? અરે દીકરી, તું એમ કહેતી હતી ને કે મેરડી મારાથી છેટી હે. જોઈ લે, મેરડી તારાથી જરાય છેટી નથી દીકરી. કદાચ મેરડીની દીકરી દુનિયાના છેડે હારે હોય ને, એને દુઃખ પડે ને, ખાલી એક હાકલો કરે ને કે ક્યાં ગઈ મોરબીના શમશાનના જુગ જાળવાની મેરડી, મસાણની મેરડી, ત્યારે એને પહોંચતા જરાય વાર નથી લાગતી દીકરી. કુવાસીના વારે આવતા તો મેરડીને જરાય વાર નથી લાગતી. હા, તમારી વાત સાચી છે. તો સાંભળો વહુ. મને મારી ભૂલની સજા સમજાઈ ગઈ છે. મને માં મેરડીએ સજા આપી દીધી છે. વહુ, મને માફ કરો, મને માફ કરો વહુ. અરે, તમારે માફી માંગી હોય ને તો માં મેરડી પાસે માગો. આ તો મેરડીની દીકરી કહેવાય. કદાચ મારી દીકરી તમને માફાઈ કરી દે, પણ મેરડી માફ ન કરે. તમે એને દીકરીને હેરાન કરીએ, તમે મેરડીમાં પાસે માફી માંગો. હા બા, તમે એમાં મેલડી પાસે માફી માંગો. હા વહુ બટા, મને માફ કરી દો. હે માં મેરડી, મને માફ કરી દો. માં, મને માફ કરી દો. મેં બહુ મારા વહુ પર કાળા ધોળા કર્યા. માં, મને માફ કરી દો. માં, આજ પછી તે કોઈથી મારી કુવાસીને હેરાન કરી, જો તે એની ઉપર કાવતરા કર્યા તો ઓઢાન દાંતવાળી તને છોડીશ નહીં. કોઈ દિવસ હેરાન નહીં કરું. માં, મારી વહુને હું દીકરીની જેમ જ રાખીશ. માં, દીકરીની જેમ જ રાખીશ. હે માં મેરડી, આજે મને મારી દીકરીની ચિંતા હતી, મારી કુવાસીની ચિંતા હતી, પણ જે દીકરીની માં જનેતા લોઢાના દાંતવાળી મેરડી જેવો ધણી બેઠો હોય એને શું ચિંતા હોય માં? આજ તે મારી ચિંતા હળવી કરી દીધી માં. મારી કુવાસીની, મારી દીકરીની હંમેશા ભેડે રહેજે માં. તને માનવાવાળા દીકરીઓ, તને માનવાવાળી હંમેશા એના હારે રહેજે અને એના રખોપા કરજે માં. એની જનેતા થઈને ઊભી રહેજે માં. દુઃખ વેળાય તો ઊભી રહેજે મેરડી, ઊભી રહેજે. હા માં મેલડી, તમે મારા ભેડે રહેજો માં, અને તમારા ચાર હાથનો છાંયો મારી ઉપર રાખજો માં મેલડી, મારી ઉપર રાખજો. જા દીકરી, હું તને વચન આપું છું કે આ જગતમાં કોઈ તારો વાટ પણ વાંકો નહીં કરી શકે, અને જો કોઈ તને હેરાન કરશે તો મસાની મેરડી મારા ખાટલેમાંથી એનું કાચું ન ચીરી નાખું તો મોરબીની મેરડી નહીં. બોલો મેરડી માની જય, મેરડી માની જય. જય માં મેરડી, જય માતાજી, જય માં મેરડી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો હતો મોરબીના મસાણની માં મેરડીનો. તો બધાને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને એમાં મસાણની મેરડીના દર્શન કરવા જરૂર પધારજો. જય માં મેરડી.